હું શું કહું, આ વખતે મારી બેનપણી તો બહાર ફરવા જાય છે વેકેશન. બહુ સરસ કહેવાય ભાઈ, ફરવા જવાનું કોને ના ગમે, મજા જ આવે ને. હા તો મજા જ આવે ને, તો તમે ક્યાં લઈ જશો? આ તો લઈ તો જઉં છું દર વર્ષે ફરવા, કોણ લઈ જાય? ક્યાં દર વર્ષે તમે ફરવા લઈ? 4 વર્ષથી તમે મને ગાંડી બનાવો છો ફરવા લઈ જવાના નામે. અરે કોઈ ગાડી નહીં બનાવતું, ગયા વર્ષે તો લઈ ગયો તો ફરવા. તમે ક્યાં ફરવા લઈ ગયા હતા? રિવર ફ્રન્ટ લઈ ગયા હતા આ તમે તો મને. રિવર પણ ફરવાની જ જગ્યા છે ને બકા, અને બહુ અવાજ હોય તને ફરવા જવાનો, તાર મામા ઘેર રહી જાય 15 દાડા, જા ફરીએ. મામાન ઘેર નાના હોય ને ત્યાં જવાનું, એવો મોટા થઈ ગયા લગન થાય, હવે થોડી મામાન ઘેર જવાનું હોય. મોટા થઈ ગયા, લગન થઈ ગયા, એટલે મામાન ઘર ના કહેવાય, કાકાન ઘર થઈ ગયું. હવે તમારે ના લઈ જવાના બહાના ના કરો બધા. હવે અમે પૈણ્યા ને એટલે અમારું જીવન પૂરું, બધું વેકેશન અહીંયા જ. અલે હારું ભાઈ, તને ફરવા લઈ જાય હું નક્કી કરીને કહું છું તમારે તને. નક્કી કરવાની જરૂર નહીં, જ્યાં પાણી હોય, પર્વત હોય, એવી જગ્યા મને ફરવા આ લઈ તો બેસ્ટ કહેવાય ને ભાઈ, આપણે ગામડે જતા રહીએ, પાછળ પહાડો છે, નદીમાંથી પાણી આવે છે, મોજે મોજ. જાઓ. ઉતરી ગયા ને તમે તમારી વાડી ઉપર, કરી નાખ્યું ને છેલ્લે તમે તમારે જેવું. ગામડે કઈ તમારે ફરવા લાયક સ્થળ છે તો ગામડે લઈ જશો. હા તો હું તો કહું છું ગામડે નહીં જવું, અરે ફરવા જ નહીં જવું ભાઈ, વેકેશનમાં માં બેન આવશે, ભાણીઓ આવશે, મજા કરો ભાઈ વેકેશનમાં. એટલે છેલ્લે અમારે તો વેકેશનમાં આ દહેડા જ કરવાના, બાકી કશું સજ નહીં. એના કરતા હારું હું મારા ઘેર જતી રહું. અરે યાર એક કામ કર, તને ફરવા હું લઈ જાય બરોબર, તું પેલા ફોન વાપરવાનું બંધ કરી દે. મુસલિયા ફોન વાપરવાનું બંધ કરી દો આ ભાઈ. તો તાર બેનપણી અધ્યુ પાધ્યુ બધું મૂકી દે છે, ખાવા જાય તોય ફોટા મૂકી દે છે, ફરવા જાય તોય ફોટા મૂકી દે છે, બીજાને ઘેર ઝઘડા કરાવવા તો દે. એનો ઘરવાળો ફરવા લઈ જાય, ખાવા લઈ જાય, તે મૂકો. અમારા કરમ ફૂટેલા છે, તમે ના મૂકો. આ તો તમારા કરમ ફૂટેલા નહીં ભાઈ, એનો ઘરવાળો નવરો ધૂપ છે, ફરવા લઈ જાય. હું નોકરી ધંધા વાળો માણસ છું ભાઈ. એનો ઘરવાળો લઈ જાય બહાર ફરવા એટલે નવરો, તમે મને નહીં લઈ જતા એટલે તમે કામ ગયેલા. તારું ફોન ફેંકી દે, અને આજ પછી જોતી નહીં, ઇન્સ્ટા કોલનું માં નકો છો ને, ફેટ મારીને મોઢું તોડ નાખે. આ બધી નાટકો ના લાગે. જાવ ને હવે અહીંયાથી, હા હોશિયારીઓ મારા છે. જાવ ને અહીંયા. ચીકણાની એ હદ હોય.